વડોદરાના દુલીરામના પેંડા વર્ષોથી ગુજરાતના ખૂણે ખૂણે પ્રખ્યાત છે. પેંડાનો એક અલગ જ કલર, સાઇઝ અને બનાવવાની અલગ રીતના કારણે બીજા બધા જ પેંડાથી ચડિયાતા અને અલગ સ્વાદના હોય છે. તો કિચન સિરીઝમાં આજે આપણે આ રક્ષાબંધનના તહેવાર પર વડોદરાના પ્રખ્યાત દુલીરામના પેંડા જેવા જ પેંડા ઘરમાં બનાવીએ. દુલીરામના પેંડા બનાવવા માટે આજે આપણે લોખંડની કઢાઈ લઈશું, જેને ગેસની લો ફ્લેમ પર રાખી દઈશું. હવે 1/8 કપ બુરું ખાંડ કઢાઈમાં ઉમેરશું. સાથે 1 કપ આખો ઉપર સુધી ભરી મોળો માવો લીધો છે, જે 1/4 કપથી થોડો એવો જ ઓછો છે. તો આ માવાને પણ કઢાઈમાં ઉમેરી દઈશું. કઢાઈમાં ઉમેરતા સાથે તેને લાકડાના તવેથા વડે મિક્સ કરવાનું છે. માવો ગરમ થતાં ધીમે ધીમે તેમાં બુરું ખાંડ ઓગળી અને મિક્સ થવાની શરૂઆત થશે અને માવો પણ ધીમે ધીમે સોફ્ટ થવા લાગશે. પણ અહીં આપણે અટક્યા વગર માવાને સતત મિક્સ કરતો જવાનો છે. જુઓ, બુરું ખાંડ ઓગળી મિક્સ થતાં હવે માવો છે ને તે થોડો લિક્વિડી થઈ ગયો છે. તો આ જ રીતે મિક્સ કરતાં ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં તળિયેથી મિક્સ કરતા જઈશું, જેથી કઢાઈમાં માવો ચીપકે નહીં અને શેકાઈ પણ જાય. વડોદરાના પ્રખ્યાત દુલીરામના પેંડા જેને ચાખ્યા હશે ને તેને ખ્યાલ જ હશે કે આ પેંડા છે ને તે બ્રાઉન કલરના હોય છે. માટે ગેસની સાવ લો ફ્લેમ પર માવાનો સ્વાદ એવો જ જળવાઈ રહે અને જરા પણ કઢાઈમાં બેસ્યા વગર ગોલ્ડન બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી માવાને શેકવાનો છે. લગભગ 2 મિનિટ સતત મિક્સ કર્યા પછી માવાનો કલર સફેદમાંથી હવે ચેન્જ થઈ ગોલ્ડન બ્રાઉન થવાની શરૂઆત થઈ છે. તો હવે કલર ચેન્જ થવાની પ્રોસિજર ખૂબ ઝડપી થશે, માટે અટક્યા વગર સતત મિક્સ કરતું રહેવાનું છે. જેમ જેમ માવાનો કલર ચેન્જ થઈ અને ગોલ્ડન કલરમાંથી બ્રાઉન કલરનો થવા લાગશે ને એટલે માવો લિક્વિડમાંથી હવે થીક થવા લાગે છે. મને તો અહીં મિક્સ કરતાં ફાવે છે તેવો સોફ્ટ માવો છે, પણ આ સમયે તમને જો એવું લાગે ને કે માવો મિક્સ કરવામાં ખૂબ જ જોર કરવું પડે છે અથવા તો માવો કડક લાગે છે, તો આ સમયે 1 થી 2 ટીસ્પૂન જેટલું દૂધ ઉમેરી થોડું માવાના મિશ્રણને સોફ્ટ કરવાનું, જેથી મિશ્રણ છે ને તે મિક્સ કરતાં સરળતા રહે. હવે માવો ઉમેર્યા ત્યારથી સતત મિક્સ કરતાં લગભગ 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને માવો શેકાવાની એકદમ મસ્ત મીઠી સુગંધ સાથે માવાનો કલર છે ને તે ગોલ્ડનથી થોડો વધારે ડાર્ક એટલે કે બદામી બ્રાઉન કલર આવ્યો છે. બસ માવો શેકાવાની સુગંધ આવે અને આવો બદામી બ્રાઉન કલરનો માવો શેકાઈ જાય ને એટલે કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને શેકાયેલા બ્રાઉન માવાના મિશ્રણને તુરંત જ એક પોળા બાઉલમાં કાઢી લઈશું, જેથી તે વધારે ના શેકાઈ જાય. માવાનું મિશ્રણ ખૂબ જ ગરમ છે, માટે તેને સહેજ એવું ઠંડુ થવા માટે રાખીશું. એ દરમિયાન મિક્સરના જારમાં 3 એલચી અને અડધા જાયફળને ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી પીસી પાવડર બનાવી લઈશું, કારણ કે દુલીરામના પેંડામાં એલચી અને જાયફળની થોડી એવી હાર્ડ ફ્લેવર હોય છે. પીસ્યા પછી જાયફળ એલચીનો પાવડર છે ને તે શેકેલા માવામાં ઉમેરી દઈશું. અહીં મેં એલચીના ઉપરના લેયર સાથે જ એલચી પીસી છે, કારણ કે એલચીના દાણા જેટલી જ ફ્લેવર છે ને તેના ઉપરના ફોતરામાં હોય છે, તો તેને વેસ્ટ ના જતા તેનો પણ ઉપયોગ કરી લેવાનો. હવે સાથે 1/8 કપ જેટલી બુરું ખાંડ ઉમેરી દઈશું. માવો શેકાવાની શરૂઆતમાં આપણે 1/8 કપ બુરું ખાંડ ઉમેરી હતી અને અત્યારે વધુ 1/8 કપ બુરું ખાંડ ઉમેરી છે, એટલે કે 1 કપ માવા સામે ટોટલ 1/4 કપ જેટલી બુરું ખાંડ ઉમેરવી જોશે. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી બુરું ખાંડ અને એલચી જાયફળનો પાવડર શેકેલા માવામાં મિક્સ થઈ જાય. સ્પેચ્યુલા વડે મિક્સ કરતાં ના ફાવે ને તો હાથ વડે મિક્સ કરશું, પણ માવો છે ને તે હજી અંદરથી ખૂબ જ ગરમ છે, તો ફરી આપણે ચમચા વડે બધું મિક્સ કરશું. માત્ર અડધી મિનિટ મિક્સ કરતાં શેકેલા માવામાં બુરું ખાંડ મિક્સ થઈ ગઈ છે અને પેંડાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો પેંડાનું થોડું મિશ્રણ હાથમાં લઈ આપણે પેંડો વળાઈ જઈને તે ચેક કરશું. જુઓ, ગોળ પેંડો વળાઈ ગયો છે, પણ દુલીરામના પેંડા આવા ગોળ નથી હોતા. માટે હવે દુલીરામના પેંડા જેવો જ પેંડો વાળવા માટે અહીં મેં બુરું ખાંડ લીધી છે. હવે આ રીતે પેંડાનું મિશ્રણ હાથમાં લઈ આપણે લંબગોળ પેંડો વાળશું. મથુરાના પેંડા કહો કે પછી દુલીરામના પેંડા, આ પેંડા આવા નાના લંબગોળ શેપના હોય છે. હવે બનેલા પેંડાને આપણે બુરું ખાંડમાં ઉમેરી ખાંડ વડે કવર કરી લઈશું. પેંડો ખાંડથી કવર થઈ જાય ને એટલે તેને ડીશમાં રાખી દઈશું. આ જ રીતે મિશ્રણ ઠંડુ થઈ જશે ને એટલે એક હાથ વડે આ રીતે લંબગોળ પેંડા વાળતા જઈશું અને બુરું ખાંડ વડે કવર કરતા જવાનું છે. જુઓ, વળી બધા પેંડા તૈયાર થઈ ગયા છે. દુલીરામના પેંડા વડોદરા તો શું આખા ગુજરાતમાં ફેમસ છે. ખૂબ જ સરળતાથી બનેલા આ પેંડા છે ને તે સ્વાદમાં પણ એટલા અનોખા અને સ્વાદિષ્ટ બને છે. તો આ રક્ષાબંધન પર જો ઘરે મીઠાઈ બનાવવાના હો ને તો એક વખત જરૂરથી આ દુલીરામના પેંડા બનાવી અને ચાખજો.
અનોખા સ્વાદ સાથે આ પેંડા તમને ખૂબ જ ભાવશે. સાથે આ અનોખા સ્વાદ સાથે દુલેરામના પેંડાની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ રેસીપી જો તમને ખરેખર ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી અને યુનિક રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.